હરે કૃષ્ણ. સ્ક્રીન વિઝિબલ છે? હા પ્રભુજી. મંગલાચરણની સાથે આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधान् कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे राम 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 हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण. આપણે લાસ્ટ ટાઈમ મત્સ્ય અવતાર જોઈ ગયા હતા, બરોબર ને? આજે છે કુર્મ અવતાર. ભગવાનના જે અવતારો લીધેલા છે, દરેક અવતારમાંથી આપણને ઘણું બધું શીખવા અને સમજવા મળે છે. એટલે આપણે બધા અવતારોનું વારે વારે પઠન પણ કરવું જોઈએ અને શ્રવણમ પણ કરવું જોઈએ. કારણ શું થાય છે કે આપણે કોઈ બી બાબત એકવાર સાંભળીએ છીએ ને, થોડા સમય પછી આપણે ભૂલી જતા હોઈએ છીએ, આપણે એટલું બધું યાદ નથી રહેતું. અને જો આપણે આને રિપીટ કર્યા કરશું, દર વખતે સાંભળશું, શ્રવણમ કરશું, બોલવાનો પ્રયત્ન કરશું, તો એનાથી આપણામાં ધીરે ધીરે ક્વોલિટી આવતી જાય છે, જે આપણને ભક્તિ માર્ગ તરફ આગળ વધવામાં પ્રેરિત થાય છે અને મદદરૂપ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. પ્રભુજી. હરે પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. તો એટલા માટે આપણે આ જેટલા પણ અવતારો છે એ દરેક અવતારનું જ્યારે આપણે શ્રવણમ કરીએ છીએ તો આપણે બીજાને કેવું પણ જોઈએ. આપણે લાસ્ટ ટાઈમ જ જોઈ ગયા કે જે કે છે એને પણ બેનિફિટ છે, જે સાંભળે છે એને પણ બેનિફિટ છે. ભગવાને આપણને શાસ્ત્રોમાં બધું લખીને આપેલું છે, તારે કાંઈ કરવાની જરૂરત નથી. ખાલી જે આપ્યું છે એનું તું શ્રવણમ અને પઠન કરીશ તો પણ તને એનો લાભ મળશે. તો આપણે ગયા વખતે જોયું હતું મત્સ્ય અવતાર વિશે, છે ને? તો ભગવાને મત્સ્ય અવતાર શા માટે લીધેલો, એવી જ રીતે આજે આપણે જાણવાના છે કુર્મ અવતાર. બહુ જરૂરી છે આ પણ સમજવું. આપણા જીવન સાથે આને આપણે રિલેટેડ પણ કરશું અને અંતે આપણે થોડા ક્વેશ્ચન આન્સર્સ પણ લેશું. તો શરૂઆત કરીએ આજના અવતારની. શું કહે છે આજના અવતારના વારામાં, શું લખેલું છે, આપણે સમજવાનો પ્રયત્ન કરીશું આજના અધ્યાયમાં. સુરાસુર નામ ઉદધીમ મથનાતમમ મંદરાચલમ દધરે કામઠ રૂપેણ પૃથ્વી એકાદશે વિભુ. ભગવાનનો 11મો અવતાર કાચબાનું રૂપ ધારણ કરે છે, જેનું કવચ મંદરાચલ પર્વત માટે એક ધરી તરીકે કામ કરતું હતું. મંદરાચલ પર્વત બહુ જ મોટો પર્વત છે, જેનો ઉપયોગ બ્રહ્માંડના દેવો અને દાનવો દ્વારા વલોણા તરીકે કરવામાં આવતો હતો. આપણે માખણ બનાવીએ તો આપણે શું કરીએ, એને વલોવીએ છે ને, છાશને આપણે વલોવીએ ત્યારે માખણ તૈયાર થાય. બસ સેમ એવી જ રીતે એ પર્વતને વલોવતા. શું કામ? તો સમુદ્ર મંથન આપણને બધાને ખબર છે. બસ આજનો અધ્યાય એના ઉપર જ ડિપેન્ડ છે આખો. શું છે, શું અવતાર છે, શા માટે લીધો, એ બધું ક્લિયરન્સ આપણને આજના એમાં સમજવા મળશે. આદિમ ભગવાને પછી મંદરાચલ પર્વત માટે વિશ્રામ સ્થાન ધરી તરીકે સેવા આપી. કાચબાનો અવતાર ધારણ કર્યો. જો શું કામ? તો કાચબાનો અવતાર શું કામ ધારણ કર્યો? તો
એ જે પર્વતને વલોવાનું હતું તો એનો બેસ નહોતો, છે ને. એ જયારે પર્વત સમુદ્રમાં મૂકવામાં આવ્યો તો એ અંદર વયો જતો હતો. સમુદ્ર વિશાળ હોય, એ પર્વત એમાં વયો જતો હતો, તેને કઈક બેઝ જોવે ને. બેઝ હશે તો એ એના ઉપર ટકીને રહેશે. તો એટલે ભગવાને કાચબાનો અવતાર ધારણ કર્યો કે જે વલોણા તરીકે કામ કરી રહ્યો હતો. દેવતાઓ અને રાક્ષસો અમૃત મેળવવા માટે મંદરા પર્વત સાથે દૂધના સમુદ્રનું મંથન કરી રહ્યા હતા. શું કરતા હતા? સમુદ્રમાં મંથન કરી રહ્યા હતા. પર્વત આગળ પાછળ ખસી ભગવાન કુર્મની પીઠ ખંજવાળતો હતો. જયારે વલોણા લેતા હોય ત્યારે કેવું થાય? આમ રાઉન્ડ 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 ફરે, બરાબર ને? તો એ કેવી રીતે થતું હતું? તો ભગવાનને એવી રીતે ઓલું થતું હતું કે જેમ એની પીઠ ખંજવાળતા હોય. અને આંશિક રૂપે સૂતો હતો ત્યારે ખંજવાળ અનુભવી રહ્યો હતો. આંશિક રૂપે શું એટલે શું? ભગવાને એ સમયે નિંદ્રામાં હતા, આંશિક રૂપે નિંદ્રામાં હતા. અને એ સમયે કેવું ફીલ થતું હતું ભગવાનને? તો કોઈ ખંજવાળતું હોય એવી રીતે ફીલ થઈ રહ્યું હતું. સુખદેવ ગોસ્વામીએ કહેવાનું ચાલુ રાખ્યું, હિરણ્યમય વર્ષમાં પરમ ભગવાન વિષ્ણુ કાચબાના રૂપમાં રહે છે, જેને કુર્મ અવતાર, કુર્મ શરીર એટલે કાચબાનું શરીર કહેવામાં આવે છે. આ સૌથી પ્રિય અને સુંદર રૂપ હંમેશા ત્યાં હિરણ્યમય વર્ષાના મુખ્ય નિવાસી આર્યમાં અને તે ભૂમિના અન્ય રહેવાસીઓ દ્વારા ભક્તિમય સેવામાં પૂજવામાં આવે છે. તેઓ નીચેના સ્તોત્રોનું ગાન કરે છે. જો આ શું કહી રહ્યા છે અહીંયા આપણને? અહીંયા કહે છે કે આ જે ભગવાનનું સ્વરૂપ છે એની પણ પૂજા થાય છે. કેવી રીતે થાય છે? તો હિરણ્યમય વર્ષના મુખ્ય નિવાસી આર્યમાં અને ત્યાં જે બીજા રહેવાસીઓ છે એ બધા દ્વારા ભક્તિમય સેવામાં પૂજવામાં આવે છે. એટલે એવું જ નથી કે અહીંયા અત્યારે ક્યાંક ચાલી રહ્યું હશે, છે ને. આમાં આપણને ત્રણેય વિષ્ણુ ફરીથી આપણને રિપીટ થશે, ત્રણેય વિષ્ણુ બધા. હે પ્રભુ, શું હવે પ્રાર્થના શું કરી રહ્યા છે અહીંયા કહેવામાં આવેલું છે 5.18.30 હે પ્રભુ, કાચબાનું રૂપ ધારણ કરનાર તમને હું મારા આદરપૂર્વક પ્રણામ કરું છું. તમે સર્વ દિવ્ય ગુણોના ભંડાર છો અને દ્રવ્યથી સંપૂર્ણપણે અવિભાજ્ય હોવાને કારણે તમે સંપૂર્ણ શુદ્ધતામાં સ્થિત છો. જો શું કે છે? તમે સંપૂર્ણપણે અવિભાજ્ય હોવાને કારણે સંપૂર્ણ શુદ્ધતામાં સ્થિત છો. તમે પાણીમાં અહીં અને ત્યાં ફરો છો, પરંતુ કોઈ તમારી સ્થિતિને પારખી શકતું નથી. જો કોઈ ભગવાનને સમજી શકે છે? ભગવાનના સ્વરૂપો આપણે ખાલી અંદાજો લગાડી શકીએ, સમજી ના શકીએ. અને જો આપણે ભગવાનને જોવું પણ હોય તો એની માટે દિવ્ય દ્રષ્ટિ જોઈએ. આપણે ભગવદ્ ગીતામાં જોઈ ગયા છે કે દિવ્ય દ્રષ્ટિ હોય તો જ આપણે એના દર્શન થાય, અને એના દર્શન પણ બહુ દુર્લભ છે. આપણા જેવાને તો શક્ય જ નથી. પરંતુ કોઈ તમારી સ્થિતિને પારખી શકતું નથી. તેથી મારા આદરપૂર્વક પ્રણામ અર્પણ કરું છું. તમારી દિવ્ય સ્થિતિને કારણે તમે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય દ્વારા મર્યાદિત નથી. તમે દરેક વસ્તુના આશ્રય તરીકે સર્વત્ર હાજર છો, અને તેથી હું તમને વારંવાર મારા આદરપૂર્વક પ્રણામ કરું છું. એવી રીતે પ્રાર્થના કરવામાં આવે છે. આગળ શું લખેલું છે? શું કહી રહ્યા છે આગળ? તો દૂધના સમુદ્રનું મંથન કરીને અજિતાએ દેવતાઓ માટે અમૃત ઉત્પન્ન કર્યું હતું. શું કર્યું હતું? અમૃત ઉત્પન્ન કર્યું હતું. કાચબાના રૂપમાં તે મંદરાચલ તરીકે ઓળખાતા મહાન પર્વતને તેની પીઠ પર લઈ અહીં અને ત્યાં ફરતા હતા. શું કરતા હતા? અહીંયા ત્યાં ફરતા હતા. તો અહીંયા વર્ણન છે. હવે આ શું કામ કરવું પડ્યું? એ રૂપ શું કામ ધારણ કરવું પડ્યું? સમુદ્ર મંથન શા માટે કરવું પડ્યું? આ બધાની પાછળ એક સ્ટોરી છે ને, જે આપણે સમજવી બહુ જરૂરી છે. અને આપણા જીવનમાં અમુક બાબત આમાંથી આપણે લેવાની પણ છે. રાઈટ સાઈડના પિક્ચરમાં આપણને દેખાય છે કે એક ઐરાવત હાથી છે, ઇન્દ્રજી છે, અને બીજું કોણ છે? દુર્વાસા મુનિ. બધાને ખબર છે દુર્વાસા મુનિ કેવા ક્રોધિત થઈ જાય છે ને. એને ક્રોધ આવે, એના મન જેવું ન થાય એટલે તરત શ્રાપ આપી દે. તો એવી જ કઈક ઘટના એ સમયે બની હતી. તો શું હતી ઘટના? જ્યારે દુર્વાસા મુનિ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમને ઇન્દ્રને તેમના હાથીની પીઠ પર જોયો. એટલે એક તરફથી ઇન્દ્રજી આવી રહ્યા હતા ઐરાવત હાથી ઉપર, અને એક સાઈડથી દુર્વાસા મુનિ જઈ રહ્યા હતા. બંને આમને સામને આવે છે. તો ઇન્દ્રે પોતાના ગળામાંથી માળા અર્પણ કરીને પ્રસન્ન થયા. પોતાના ગળામાં જે માળા હતી એ માળા કાઢીને ઇન્દ્રજીને સોંપી. એટલે ઇન્દ્રજીનો સત્કાર કર્યો, આદર સન્માન કર્યું. ઇન્દ્રએ જોકે ખૂબ જ ફૂલેલા હોવાને કારણે, હવે ઇન્દ્રજી કેવા છે? એમને તો આમ
એટીટ્યુડ ઘમંડ છે ને થોડું, આપણા દરેકનામાં પણ હોય અમુક સમય. હવે એનું શું નુકસાન થાય છે ને એ જોવા જેવું છે. તો ઇન્દ્ર જો કે ખૂબ જ ફૂલેલા હોવાને કારણે માળા લઈ લીધી. એમણે માળા આપી તો માળા લઈ લીધી, પણ કર્યું શું? પોતે ન પહેરી તો ઓલા હાથીને પહેરાવી દીધી. શું કર્યું? હાથીને પહેરાવી દીધી. હવે એ માળા દુર્વાસા મુનિએ માન આપ્યા વિના તેણે તેના વાહન હાથીની ઉપર મૂકી દીધી. હાથી પ્રાણી હોવાને કારણે માળાનું મૂલ્ય સમજી શક્યો નહીં. હાથીને ના ખબર પડી કે એનું શું વેલ્યુ છે, શું એનું મૂલ્ય છે, અને તરત એ લઈને એણે એના પગ નીચે દબાવી નાખી અને એને તોડી નાખી. હવે આ જ્યારે જોવે છે દુર્વાસા મુનિ કે હું એનો આદર સત્કાર માટે મેં એને આપ્યું, પણ એને લઈને શું કર્યું? હાથીને આપી દીધું. હાથીએ પણ શું કર્યું પાછું? પગના નીચે. તો એ ક્રોધિત થઈ ગયા. શું થાય છે? ક્રોધિત થઈ જાય છે. હવે દુર્વાસા મુનિ ક્રોધિત થાય એટલે 100% કંઈક ને કંઈક શ્રાપ આપશે. એમ કરતો શાંતિ નહીં. આ અપમાનજનક વર્તન જોઈને દુર્વાસા મુનિએ તરત વંચિત. પ્રભુજી તમારો અવાજ નથી આવતો. હેલો. દુર્વાસા મુનિએ તરત જ ઇન્દ્રને ગરીબીથી પીડિત તમામ ભૌતિક ઐશ્વર્યથી વંચિત થવાનો શ્રાપ આપ્યો. આમ એક બાજુ લડતા રાક્ષસો દ્વારા અને બીજી તરફ દુર્વાસા મુનિના શ્રાપથી પીડિત દેવતાઓને ત્રણેય લોકોમાં તમામ ભૌતિક ઐશ્વર્ય ગુમાવી દીધું. શું થયું? એક સાઈડ તો યુદ્ધ ચાલી રહ્યું હતું. કોનું? તો દૈત્ય અને દાનવ છે ને, એટલે ભગવાન અને રાક્ષસોની વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. એક તરફ એ પ્રોબ્લેમ ચાલુ રહ્યા હતા. એમાં હજી શું ઉમેરાઈ ગયું? દુર્વાસા મુનિનો શ્રાપ. જેના લીધે શું થયું? તો દેવતાઓ પણ ત્રણ લોકમાં જે કાંઈ પણ ભૌતિક ઐશ્વર્ય હતું એ બધું ગુમાવી દીધું. જો ભગવાનને પણ આ બધું સહન કરવું પડે છે, અને આપણા જીવનમાં થોડુંક આપણને બધું આવી જાય તો આપણે તરત નિરાશ થઈ જઈએ છીએ, છે ને. અહીંયા તો ભગવાનને પણ, જે ડમી વર્સ છે એને પણ બધું સહન કરવું પડે છે. જ્યારે વ્યક્તિ ભૌતિક રીતે સમૃદ્ધ હોય છે ત્યારે તેને વૈષ્ણવો અને સંત વ્યક્તિઓ પ્રત્યે સંયમિત અને સારી રીતે વર્તવાનું શીખવું જોઈએ, અન્યથા તે નીચે પડી જશે. તો અહીંયા શું શીખવા મળે છે આપણને? કે આપણે કેટલા પણ ઊંચા પદ પર આવી જઈએ, કેટલા પણ આગળ વધી જઈએ, કેટલા પણ ઐશ્વર્યવાન થઈ જઈએ, તો પણ આપણે હંમેશા વૈષ્ણવો અને સંતો પ્રત્યે આદર સન્માન રાખવાનું ન ચૂકવું જોઈએ. આ આપણી બહુ મોટી ભૂલ થઈ જાય છે કે દર વખતે આપણે મોટા થઈ જઈએ છીએ એટલે બાકીનું બધું આપણે ભૂલી જતા હોઈએ છીએ. આપણે જીવનમાં કરવાનું શું છે ને. અહીંયા ઇન્દ્રજીએ પણ એ જ ભૂલ કરી. એટીટ્યુડમાં આવીને એમનો આદર સત્કાર કરવાનું, એમની પાસેથી ઓલું કરવાનું, આશીર્વાદ લેવાનું છોડીને એને શું કર્યું? ઉલટું કામ કર્યું. જેનો પ્રતાપ આપણે જોઈએ છીએ કે તમામ ત્રણ લોકમાં શું થાય છે? ગરીબી અને ઐશ્વર્યથી વંચિત રહેવું પડે છે. ગરીબ થઈ જાય છે બધાને, ઐશ્વર્યથી વંચિત. એક સાઈડ યુદ્ધ થઈ રહ્યું છે અને એક સાઈડ આવી સિચ્યુએશન આવી છે. અને અહીંયા જ એટલા માટે જ કહે છે કે જ્યારે વ્યક્તિ ભૌતિક રીતે સમૃદ્ધ હોય છે ત્યારે તેણે વૈષ્ણવો અને સંતો વ્યક્તિઓ પ્રત્યે સંયમિત અને સારી રીતે વર્તવાનું શીખવું જોઈએ. નહીં તો શું થાય છે? નીચે પડી જાય છે, એટલે પતન થઈ જાય છે. અહીંયા આપણને ક્લિયર કટ સમજાવવામાં આવેલું છે. આપણે આપણી સાથે આજના એમાંથી લઈ જવાનું છે. બ્રહ્માજીએ પરમ પરમેશ્વરને પ્રાર્થના કરી. હવે સિચ્યુએશન શું થઈ? તો બ્રહ્માજીને પ્રાર્થના કરવી પડી. કે હવે આપણે અહીંયા સમજીએ આપી દીધેલો છે ઇન્દ્રજીને, જેનો પ્રતાપ ત્રણેય લોકમાં બધા દેવતાઓ પર થઈ રહ્યો છે. હવે દેવતાઓ અને અસુરો દ્વારા યુદ્ધમાં પરાજિત થઈ રહ્યા છે. શું થાય છે? યુદ્ધ થઈ રહ્યું છે. કોનું? અસુરોનું અને દેવતાઓનું. એમાં દેવતાગણ હારી રહ્યા છે. અને જ્યારે હારવા માંડે છે ત્યારે દેવતાઓ તેમના સ્વર્ગીય રાજ્યથી વંચિત થતા જાય છે. એટલે જે એમને સોંપેલું છે એ બધું હાથમાંથી જઈ રહ્યું છે ધીરે ધીરે, છે ને. પતન તરફ જઈ રહ્યા છે. એક ભૂલ, એક નાનકડી ભૂલ, છે ને, આદર સન્માન ન કર્યા. આપણે પણ હંમેશા આપણાથી પણ આવી નાની ભૂલ થઈ જાય છે કે કોઈ આપણે આગળ કોઈ ડિવોટીઝ આવે, આપણને કંઈક કહે અને આપણે એને કીધા વગર અથવા તો એને ઇગ્નોર કરીને આપણે એને ન સમજીને આપણે નીકળી જતા હોય છે. આપણી ભૂલ થાય છે. હંમેશા ધ્યાનમાં રાખવું. આગળ શું થાય છે? ત્યારે તેઓ બ્રહ્માજીના સભાગૃહમાં ગયા. હવે જ્યારે પ્રોબ્લેમમાં આવી ગયા, બધાને એક સાથે પ્રોબ્લેમ થઈ ગયો, તો બધાએ શું નિશ્ચિત કર્યું બધા દેવતાઓએ? કે હવે આપણે આગળ કોઈ ઓપ્શન નથી. હવે એક જ ઓપ્શન છે
ભગવાનનું શરણ લેવું. જો ભગવાનને પણ ઉપર જવું પડે છે તો આપણે બહુ દૂરની વાત છે. ઇન્દ્રજીને પણ ઝૂકવું પડેલું છે તો આપણે બહુ દૂરની વાત છે. તો થાય છે શું, આગળ વધ્યા આપણે, તેઓ બ્રહ્માજીના સભાગૃહમાં જાય છે અને બ્રહ્માજીને જે કાંઈ થઈ રહ્યું છે એ બધું જાણ કરે છે કે આવી આવી રીતે સિચ્યુએશન થઈ અને આવી આવી રીતે અમને શ્રાપ મળી ગયો. ઇન્દ્રજી કહે છે આવી રીતે મારાથી ભૂલ થઈ અને એનાથી મને શ્રાપ મળી ગયો છે, હવે આનું કંઈક તમે નિરાકરણ કરો. બધા દેવતાઓને તકલીફ થઈ રહી છે, બધું રાજપાટ જઈ રહ્યું છે, બધું જઈ રહ્યું છે. 3 લોકમાં હાહાકાર મચી ગયો છે, બધા અસુરો જીતી રહ્યા છે. આનાથી તો બધું નુકસાન થઈ જશે, અનર્થ થઈ જશે. તો આમાંથી હવે તમે જ કંઈક તો રસ્તો કાઢો. તો બ્રહ્માજી શું કહે છે? બ્રહ્માજી કહે છે હું કોણ છું રસ્તો કાઢવા માટે? આપણે બધાએ ભગવાન વિષ્ણુની શરણ લેવી પડશે. શું કહે છે? ભગવાન વિષ્ણુની શરણ લેવી પડશે. તો દૂધના મહાસાગરના કિનારે જાય છે. એ જે મહાસાગર છે દૂધનો, એના કિનારે જાય છે અને ત્યાં શિરોદક્ષાએ વિષ્ણુને પ્રાર્થના કરે છે. આપણને 3 વિષ્ણુઓ ખબર છે ને? મહાવિષ્ણુ એટલે કે કર્ણોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ અને ગર્ભોદક્ષાય વિષ્ણુ. શિરોદક્ષાય વિષ્ણુ એટલે કયા છે? કોણ કહેશે? બ્રહ્માજીની ઉત્પત્તિ. હરી બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ. તો જે બ્રહ્માજીની ઉત્પત્તિ કરે છે ને, એ જે મહાવિષ્ણુના રૂપમાંથી જેમનું ઓલું થાય છે, બરાબર, દરેક બ્રહ્માંડો ઓલું કરે છે, એ વાળું જે પિક્ચર છે ને, એ વાળા વિષ્ણુ. હવે એ વાળા વિષ્ણુ પાસે જાય છે અને એમને પ્રાર્થના કરે છે. જો હવે બ્રહ્માજીને પણ પ્રાર્થના કરવી પડે છે, જ્યારે કે બ્રહ્માજીની કાંઈ આમાં ભૂલ નથી. તો આપણી સાથે બી ક્યારેક એવું થાય છે કે આપણી ભૂલ નથી હોતી તો પણ આપણને અમુક સમય ઓલું કરવું પડે છે. દેવતાઓ દ્વારા કરવામાં આવતી પ્રાર્થનાને કારણે ભગવાન શિરોદક્ષાય વિષ્ણુ દેવતાઓથી પ્રસન્ન થાય છે અને આ રીતે તેઓ તેમની સમક્ષ પ્રગટ થાય છે. પ્રગટ હજી થયા નથી. કેમ નથી થયા? તો ઓબ્વિયસલી આપણે જ્યારે ભગવાનનું વિરાટ સ્વરૂપ સમજીએ છીએ, છે ને, 10મો 11મો અધ્યાય, એમાં જ્યારે ભગવાન વિશે આપણને બધું ખબર પડે છે કે શું છે શું નથી, તો ત્યારે આપણે એક બાબત શીખાય એમાં ભગવદ્ ગીતામાં. શું? તો ભગવાન જે કેવા છે, એમનો પ્રકાશ જ એટલો બધો છે કે હજારો સૂર્ય એક સાથે ઉદય પામે, કદાચ લગાડવામાં આવે છે એમ, એટલો પ્રકાશ છે. તો હવે ભગવાન અહીંયા પોતાના દર્શન આપવાના છે પ્રસન્ન થઈને, તો એની પહેલા એટલો બધો પ્રકાશ છે કે દેવતાઓ પણ જોઈ નથી શકતા. તો જો અહીંયા શું કીધું છે કે દેવતાઓ તેમના ગુણાતીત શારીરિક તેજથી લગભગ અંધ થઈ ગયા હતા. એટલો બધો પ્રકાશ આવી જાય છે કે જોઈ નથી શકતા કે શું છે, એટલો બધો પ્રકાશ છે, કઈ જ દેખાતું નથી. શરૂઆતમાં તેથી તેઓ તેમના શરીરનો કોઈ પણ ભાગ જોઈ શક્યા નહીં. જોકે થોડો સમય પછી જ્યારે બ્રહ્માજી ભગવાનને જોઈ શક્યા, ત્યારે તેમણે શિવજીની સાથે ભગવાનની પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. જો બ્રહ્માજી પણ નથી જોઈ શકતા, ભગવાનનું તેજ એટલું બધું હોય છે ને, પણ ભગવાન પ્રસન્ન થયા એ લોકો. કેમ? તો મનથી પ્રાર્થના કરી, મનથી ભક્તિ કરી, મનથી આરાધના કરી છે, એટલે ભગવાન પ્રસન્ન થયા છે. અને કોણ છે એમની સાથે? તો શિવજી પણ છે. બ્રહ્માજી એકલા પ્રાર્થના નથી કરી રહ્યા, શિવજીને પણ સાથે લીધેલા છે. જ્યારે શિવજી અને બ્રહ્માજી દ્વારા પ્રાર્થના કરવામાં આવી, ત્યારે ભગવાન પરમ પુરુષ પ્રસન્ન થયા. આ રીતે તેમણે તમામ દેવતાઓને યોગ્ય સૂચનાઓ આપી. શું સૂચનાઓ આપી? હવે આપણે એ જોઈએ. જો કે દેવતાઓના સ્વામી પોતે જ દેવતાઓની પ્રવૃત્તિઓ કરવા સક્ષમ હતા. જો હવે આ જે દેવતાઓના સ્વામી એટલે શું? કે આ બધી જે કાંઈ પણ પ્રવૃત્તિઓ કરવાના છે ભગવાન વિષ્ણુ, એની માટે સક્ષમ છે. ભગવાન પાસે તો 6 ઐશ્વર્ય છે, આપણને બધાને ખબર છે, આપણે શીખી ગયા ભગવદ્ ગીતામાં. એ તો જે જુએ એ કરી શકે છે. તો પણ ભગવાન અહીંયા શું કર્યું છે કે એ બધું સક્ષમ છે, તો પણ અહીંયા બીજો અવતાર લઈને આવે છે. શું કામ આવે છે? તો સમુદ્ર મંથન કરીને મનોરંજનનો આનંદ માણવા માટે. એમની પણ ઈચ્છા હતી કે હું પણ જાઉં સમુદ્ર મંથનમાં, મારું પણ કાંઈક યોગદાન આપું, છે ને. ભગવાન હસીને, જોકે ભગવાન એક સેકન્ડમાં બધું કરી શકતા હતા, તો પણ ભગવાન શું કહે છે? નહીં, હું જાઉં. એટલે ભગવાને અવતાર લીધો અને નીચે મુજબ વાત કરી. તો શું વાત કરી? ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ, જેમને અજિતા તરીકે ઓળખવામાં આવે છે, અજિત, દેવતાઓને રાક્ષસોને શાંતિનો પ્રસ્તાવ મૂકવાની સલાહ આપી. પેલા શું કહે છે કે બંને જણા શાંતિ રાખો, બંને ટીમને કહે છે કે તમે શાંતિ રાખો, જેથી યુદ્ધ વિરામ રચ્યા પછી દેવતાઓ અને રાક્ષસો દૂધના મહાસાગરનું મંથન કરી શકે. ખબર હતી કે આ લોકો જો યુદ્ધ કરશે, ઓબ્વિયસલી શ્રાપ પણ મળેલો છે, યુદ્ધ કરશે તો બધા દેવતાગણ હારી જશે. એટલા માટે શું કહે છે? સૌથી પહેલા તો
બંનેને શાંતિ રખાવે છે કે યુદ્ધ સ્ટોપ કરી દો, યુદ્ધ કરવાની જરૂર નથી. હવે જ્યારે યુદ્ધ કરવાનું સ્ટોપ કરશે તો જ આગળનું કાર્ય થશે, તો જ મંથન થશે, નહીં તો મંથન પણ નહીં થાય. હે દેવતાઓ, તમામ પ્રકારની શાકભાજી, ઘાસ, લતા અને દવાઓ દૂધના મહાસાગરમાં ફેંકી દો. શું કે છે? દરેક પ્રકારના શાકભાજી, શું શું નાખવામાં આવ્યું સમુદ્ર મંથનના સમયે? તો કે છે દરેક પ્રકારની શાકભાજી, ઘાસ, લતા, દવાઓ, આ બધું એમાં નાખવા કે છે. અને પછી મારી મદદથી મંદરાચલ પર્વતનો રવૈયો બનાવીને અને વાસુકીને મંથન માટે દોરડું બનાવીને ધ્યાન વગર દૂધના મહાસાગરનું મંથન કરો. જો વાસુકીને ફરીથી અહીંયા ઉપયોગમાં લીધેલો છે ભગવાન વિષ્ણુ, કે શેનાથી કરવાનું છે? તો દોરીની જગ્યાએ શું લેવાનું છે? વાસુકી નાગને લેવાનું છે. અને કે છે એવી રીતે તમારે મંથન કરવાનું છે. મંથન દ્વારા બીજી ઘણી આકર્ષક વસ્તુઓ ઉત્પન્ન થશે. હવે જ્યારે સમુદ્ર મંથન કરશો તેમાં ઘણી બધી વસ્તુઓ આવશે, સારી પણ આવશે, ખરાબ પણ આવશે, દરેક વસ્તુ આવશે. પરંતુ ભગવાને દેવતાઓને ચેતવણી આપી કે આવી વસ્તુઓથી મોહિત નહીં થતા. તો આપણને પણ જીવનમાં એવું થાય ને, આપણી સાથે સારું સારું બધું થતું હોય તો આપણે કોઈક વાર કંઈક જોઈને મોહિત થઈ જઈએ, હે ને? આપણને એમ થાય કે બધું આમાં જ છે. અરે પણ એવું ન હોય. અમુક સમયે જે દેખાય એવું ન હોય, છે ને? આપણે રિયાલિટી શું છે જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ, પણ આપણે પણ મોહિત થઈ જતા હોય છે. તો જો કોઈ વિક્ષેપ હોય તો દેવતાઓએ ગુસ્સે થઈ જવું જોઈએ નહીં. જો પેશન્સ રાખવાનું. અહીંયા આપણને ઘણું બધું શીખવા મળશે. શું કે છે? વિક્ષેપ હોય તો દેવતાઓએ ગુસ્સે નહીં થવાનું, પેશન્સ રાખવાના છે. દેવતાઓને આ રીતે સલાહ આપ્યા પછી ભગવાન દ્રશ્યમાંથી અદૃશ્ય થઈ ગયા. એટલે ભગવાને જે દર્શન આપ્યા હતા એમના જે રૂપના, એ તરત અદૃશ્ય થઈ ગયા. બધી ઇન્ટિમેશન આપી દીધી કે હું આવી રીતે આવીશ, તમારે એમાં બધું નાખવાનું છે, કોઈએ ગુસ્સે થવાનું નથી. અને બીજું શું કીધું છે કે કોઈ બી બાબતમાં મોહિત થવાનું નથી. કારણ કે મંથન થશે એ સમય ઘણી બધી એવી વસ્તુઓ છે જે તમને આકર્ષિત કરશે, જે તમે જોઈને. અને ખાસ કરીને ઇન્દ્ર ભગવાનને, એમને તો બધું આકર્ષિત કરે એટલે પછી એમને તો પહેલા વોર્નિંગ આપી. હવે જ્યારે આ બધું સિચ્યુએશન કહી દીધી કે હું આવવાનો છું, આ તમે તૈયારી કરી રાખજો અને આવી રીતે તમારે સાવચેતી લેવાની છે, એટલું કહીને ભગવાન અદ્રશ્ય થઈ જાય છે. પરમ પુરુષ ભગવાનની સૂચનાઓને અનુસરીને દેવતાઓએ રાક્ષસોના રાજા મહારાજા બલિ સાથે શાંતિ સ્થાપી. બધું શાંત થઈ ગયું. જે યુદ્ધ થઈ રહ્યું હતું બધું સ્ટોપ કરવામાં આવ્યું અને કોમ્પ્રોમાઇઝ કરીને શાંત કરવામાં આવ્યું. પછી રાક્ષસો અને દેવતાઓ બંને મંદરા પર્વતને પોતાની સાથે લઈને સમુદ્ર તરફ જવા લાગ્યા. પર્વતની ભારેતાને કારણે દેવતાઓ અને રાક્ષસો થાકી ગયા. જો એ પર્વતો એવા હતા, જે ડમીગોડ્સ હતા એ બધા, અને રાક્ષસો એ થાકી ગયા. એ સમુદ્ર તરફ લઈ જઈ રહ્યા હતા, પણ એટલો હેવી હતો કે આ સમજવા જેવું છે કે બહુ હેવી છે. ભગવાનો પણ થાકી ગયા છે, દેવતાગણ જે છે એ બધા થાકી ગયા છે. અને પછી આગળ શું કે છે? તો પર્વતની ભારેના કારણે રાક્ષસો થાકી જાય છે અને તેમાંથી કેટલાક ખરેખર મૃત્યુ પામ્યા. એટલે એમાંથી અમુક લોકો તો મૃત્યુ પણ પામી ગયા થાકને લીધે. કેટલું બધું ત્યાં લઈ જવાનું ને, છે ને, સહન ન કરી શક્યા. પછી ભગવાનના પરમ પુરુષ વિષ્ણુ તેમના વાહક ગરુડની પીઠ પર ત્યાં પ્રગટ થયા. હવે ભગવાન વિષ્ણુ આવી ગયા ત્યાં ગરુડ ઉપર બેસીને. ગરુડ શેનાથી ચાલે? તો મનના ગતિથી ચાલે. અને ભગવાને ગરુડના પીઠ પર બેસીને એ સમુદ્ર મંથનની જગ્યાએ પહોંચી ગયા. અને તેમની દયાથી તેમણે આ દેવતાઓને અને રાક્ષસોને ફરીથી જીવંત કર્યા. જો ભગવાન કેટલા દયાળુ છે, રાક્ષસોને પણ જીવંત કરે છે, દેવતા ગણોને પણ જીવંત કરે. જે ત્યાં મૃત્યુ થઈ ગયા હતા ને, જેનો લાભ લઈ નતા શકવાના ને, એને પણ લાભ અપાવી દીધો ભગવાને સમુદ્ર મંથનનો. આને કહેવાય છે ભક્તિ. જ્યારે ભગવાને પોતાના એક હાથથી પર્વતને ઉંચકીને ગરુડની પીઠ પર મૂક્યો. હવે જે આ દેવતાગણ, રાક્ષસ ગણ જે લાવવામાં થાકી ગયા હતા, ભગવાને શું કહ્યું? એક જ હાથેથી પર્વતને ઉપાડીને ગરુડના પીઠ ઉપર મૂકી દીધો. ભગવાન પર્વત પર બેઠા હતા અને ગરુડ દ્વારા મંથન સ્થળ પર લઈ જવામાં આવ્યા હતા. પછી આગળનું કામ ભગવાનને જ કરવું પડ્યું. કેમ? તો એ જે ડમી ગોડ્સ હતા એ બધા કેપેબલ નહોતા એ પર્વતને ત્યાં સુધી લઈ જવા માટે. જેમણે પર્વતને સમુદ્રની નજીક મૂક્યો હતો. જો ભગવાને જઈને સમુદ્રની નજીક એ પર્વતને મૂકી દે છે. પછી ભગવાને ગરુડને તે સ્થાન છોડવા કહ્યું, કારણ કે જ્યાં સુધી ગરુડ હાજર હતા ત્યાં સુધી વાસુકી ત્યાં આવી શકતા ન હતા. શું અહીંયા કહેવામાં આવે છે
કે જ્યાં સુધી ગરુડ હોય ત્યાં સુધી સાપ આવી શકે કે ના આવી શકે. એટલે એને કહે છે કે હવે તમારું કામ પૂરું થયું છે, તો હવે અહીંયા તમે જાઓ. જેવા ગરુડ જશે એટલે વાસુકીને આમંત્રિત કરવામાં આવશે. પરમ પુરુષ ભગવાનની નિષ્ણાત વ્યવસ્થા દ્વારા રાક્ષસોએ સાપને મોં પાસે રાખ્યો હતો, જ્યારે દેવતાઓએ મહાન સાપની પૂંછડી પકડી હતી. જો હવે અહીંયા પણ આપણે સમજવા જેવું છે કે શું છે, તો ભગવાનની વ્યવસ્થા કેવી રીતે છે, તો રાક્ષસોને શું સોંપ્યું છે, સાપનું જે મોઢું છે ને એ રાક્ષસો પાસે રાખ્યું છે, અને પૂંછડી ક્યાં છે, તો દેવતાઓ પાસે છે. પછી ખૂબ જ પ્રયત્નોની સાથે તેઓએ સાપને બંને દિશામાં ખેંચવાનું શરૂ કર્યું. બંને દિશામાં એટલે એક રાઈટ સાઈડ હતા અને એક લેફ્ટ સાઈડ હતા. એટલે એનાથી શું થાય, પર્વત આમાં ફરે છે ને. કારણ કે રવૈયો મંદરાચલ પર્વત ખૂબ ભારે હતો અને તેને પાણીમાં કોઈ ટેકો ન હતો. જો હવે જ્યારે પર્વત પાણીમાં મૂકવામાં આવ્યો તો એને ટેકો છે ને, બેઝ જોઈએ ને, બેઝ જ નહોતો. તે પર્વત તો પાણીમાં, એક તો વજનદાર, ઉપરથી એટલો વિશાળ, તો એ પાણીમાં ડૂબી જાય સમુદ્રમાં, બરાબર ને. એટલા માટે અને આ રીતે રાક્ષસ અને દેવતાઓ બંને વચ્ચેનો પરાક્રમનો નાશ થયો. પરમાત્માની ઈચ્છાથી જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તે જોઈને અમર્યાદિત શક્તિશાળી ભગવાન, જેઓ નિશ્ચય અચૂક છે, એનો નિશ્ચય અચૂક છે, એમણે ફિક્સ કર્યું કે મારે કરવાનું છે. તેણે કાચબાનો અદ્ભુત આકાર ધારણ કરી પાણીમાં પ્રવેશ કર્યો અને મહાન મંદરાચલ પર્વતને ઉપાડ્યો. આજે આટલો હેવી પર્વત હતો, એને બેઝ નહોતો મળી રહ્યો, પાણીમાં ડૂબી જતો હતો. હવે એ ડૂબી જશે તો સમુદ્ર મંથન જ નહીં થાય, પોસિબિલિટી જ નથી. એને બેઝ બનાવવા માટે ભગવાને આ રૂપનું ધારણ કર્યું અને શું કર્યું, પોતાના પાછળ પીઠ ઉપર આખા પર્વતને લઈ લીધું. હવે આગળ શું થાય છે, તો અહીં પુરાવો છે કે પરમ પુરુષ ભગવાન સર્વના સર્વોચ્ચ નિયંત્રક છે. જો અહીંયા પણ પાછું ક્લિયર કરે છે આપણને, જે ભગવદ્ ગીતામાં કીધું છે ને. તે તેમની ઈચ્છાથી હતું કે ત્યાં અવરોધો હતા અને તેમની ઈચ્છાથી તે અવરોધો દૂર કરવામાં આવ્યા હતા. ભગવાન મહાન પર્વતનો ટેકો આપવા માટે કાચબા તરીકે દેખાયા. ક્ષતિર ઇહા વિપુલ તારે તવ તિષ્ઠતિ પૃથ્વી. પ્રભુએ મહાન પર્વતને તેના પીઠ પર રાખ્યો હતો. કેશવ ધ્રુત કુર્મ શરીર જય જગદીશ હરે. છે ને, આ પ્રાર્થના છે. પરમાત્માના પરમ વ્યક્તિત્વ દ્વારા જોખમો સર્જી શકાય છે અને તે તેમના દ્વારા પણ દૂર થઈ શકે છે. ભગવાન દ્વારા બધું જ થઈ શકે છે. આ વાત ભક્તોને ખબર છે, પણ રાક્ષસો સમજી શકતા નથી. જો રાક્ષસો કોઈ દિવસે આ સમજી શકે નહીં. રાક્ષસો એટલે કેવા હોય આપણને ખબર ને, પતન તરફ લઈ જાય છે. 3 ગુણોમાંથી કયા ગુણમાં આવે છે, તમો ગુણમાં. કોઈ દિવસે આગળ ન વધવા દે, નીચે જ લઈ જાય આપણને. જ્યારે દેવતાઓ અને રાક્ષસોએ જોયું કે મંદરાચલ પર્વત ઉપાડવામાં આવ્યો છે, ત્યારે તેઓ જીવંત થયા અને ફરીથી મંથન શરૂ કરવા માટે પ્રોત્સાહિત થયા. પર્વત મહાન કાચબાની પીઠ પર આરામ કરે છે, જે એક મોટા ટાપુની જેમ 8 લાખ માઇલ સુધી વિસ્તરેલો છે. પર્વતની સાઈઝ કેટલી છે અહીંયા, 8 લાખ માઇલ. તો વિચાર કરો કાચબાની સાઈઝ શું હશે, ભગવાને જે અવતાર ધારણ કર્યો છે એની સાઈઝ શું હશે, તો એ સમુદ્રની સાઈઝ શું હશે, છે ને. વિચાર કરી શકીએ કે આપણે. હે રાજા, જ્યારે દેવતાઓ અને રાક્ષસોએ તેમના હાથના બળથી અસાધારણ કાચબાની પીઠ પર મંથન પર્વતને ફેરવ્યો, ત્યારે કાચબાએ તેના શરીરને ખંજવાળવાના સાધન તરીકે પર્વતની ગોળાઈને સ્વીકારી લીધી અને આ રીતે તેને આનંદદાયક સંવેદનાનો અનુભવ થયો. તો ભગવાન એને કેવી રીતે એક્સેપ્ટ કરેલું છે, તો જેવી રીતે આપણે આમ કંઈક ખંજવાળવા માટે આમ વસ્તુ લઈએ ને, આમ કરીને ખંજવાળવા માટે, બસ એ પ્રમાણે એ પર્વત છે ભગવાન માટે. એટલે વિચાર કરો ભગવાને કેટલું મોટું સ્વરૂપ લીધું હશે. આગળ શું થાય છે, તો હજારો હાથ વડે સ્વયંને પ્રગટ કરીને ભગવાન પછી બીજા મહાન પર્વત મંદરાચલ પર્વતના શિખર પર પ્રગટ થયા અને એક હાથે મંદરાચલ પર્વતને પકડી રાખ્યો. શું કર્યું, બીજી જગ્યાએ પાછા આવ્યા અને ત્યાંથી એક હાથે પર્વતને પકડી રાખ્યો. મંદરાચલ પર્વતને સંતુલિત કરવા માટે ભગવાન પોતે બીજા મહાન પર્વતની જેમ તેના શિખર ઉપર પ્રગટ થયા. ભગવાન બ્રહ્મા, ભગવાન શિવ અને રાજા ઇન્દ્રએ પછી પોતાના
વિસ્તાર કર્યો અને ભગવાન પર પુષ્પો વરસાવ્યા. જો ભગવાન ન હોત તો બધું પોસિબલ જ નહોતું. એ સમયે ભગવાન જો અવતાર ન લે, ત્યાં ના આવત, તો બધું પોસિબલ નહોતું. બધી કોઈ હાહાકાર હતો, છે ને, બધી કોઈ નુકસાન થઈ રહ્યું હતું. તો ભગવાન હંમેશા શેની માટે આવે છે? પોતાના ભક્તોના રક્ષણ માટે આવે છે, ધર્મની સ્થાપના કરવા માટે આવે છે. આપણે અહીંયા સમજી શકીએ છીએ. જ્યારે દેવતાઓ અને દાનવોના શ્રેષ્ઠ પ્રયાસો છતાં દૂધના સાગરમાંથી અમૃત ન આવ્યું, ત્યારે પરમ પુરુષ ભગવાન અજિતાએ વ્યક્તિગત રીતે સમુદ્ર મંથન કરવાનું શરૂ કર્યું. જો જ્યારે આ લોકોથી કાંઈ જ પોસિબલ નહોતું થઈ રહ્યું, આટલા બધા લોકો હતા, આટલી મહેનત કરી રહ્યા હતા, પણ પોસિબલ નહોતું થઈ રહ્યું. છેવટે પછી ભગવાનને હાથ ધરવું પડ્યું. દૂધ મહાસાગરના મંથનમાંથી નીકળેલા ઉત્પાદનો, હવે જ્યારે સમુદ્ર મંથન થઈ રહ્યું હતું, તેમાંથી ઘણી બધી વસ્તુઓ નીકળેલી છે, ઘણી બધી અસંખ્ય વસ્તુઓ નીકળેલી છે. તો હવે આપણે એ પણ જાણીશું કે શું શું નીકળ્યું છે એમાંથી. મંથનના પરિણામે ઝેરનો મોટો જથ્થો ઉત્પન્ન થયો. ઓબ્વિયસલી અમૃત છે તો અમૃત ક્યાંથી આવશે? થોડું ઘણું તો એમાં ઝેર હશે જ ને. એક સાઈડ ઝેરનો જથ્થો તૈયાર થયો. પ્રજાપતિઓ તેમના બચાવ માટે બીજું કોઈને જોઈને ભગવાન શિવ પાસે ગયા અને તેમને સત્યથી ભરેલી પ્રાર્થના કરી. ભગવાન શિવને આશુતોષ કહેવામાં આવે છે. કેમ? તો કારણ કે જો કોઈ વ્યક્તિ ભક્ત હોય તો તેઓ તેને ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. ભગવાન કેવા છે? તરત પ્રસન્ન થઈ જાય છે. કયા? તો શિવ છે ને, એને મહાદેવ પણ કહેવામાં આવે છે, તો આશુતોષ પણ કહેવામાં આવે છે. તેથી તે મંથનથી ઉત્પન્ન થયેલું તમામ ઝેર પીવા માટે સહેલાઈથી રાજી થઈ ગયા. તો એ પણ એક્સેપ્ટ કરી લીધું એમણે કે વાંધો નહીં, હું પી લઈશ ઝેર. બાકીના બધા ના પાડી રહ્યા હતા. કેમ? તો ખબર હતી આપણે કંટ્રોલ નહીં કરી શકીએ. ભગવાન શિવની પત્ની દેવી દુર્ગા ભવાની જ્યારે ભગવાન શિવ ઝેર પીવા માટે સંમત થયા, ત્યારે તે જરાય પરેશાન ન હતા, કારણ કે તે ભગવાન શિવના પરાક્રમને જાણતા હતા. ખરેખર તેણીએ આ કરાર પર તેણીનો આનંદ વ્યક્ત કર્યો. આનંદ વ્યક્ત કર્યો છે. અને ભગવાન શિવે સર્વત્ર હતું તે વિનાશક ઝેરને એકઠું કર્યું. એટલે જે કાંઈ પણ સમુદ્રમાં ઝેર જે એકઠું થયું હતું એ બધું એક સાઈડ પર લઈ લીધું અને તેમણે તેને હાથમાં લઈને પીધું. તેમણે ઝેર પીધું પછી તેમની ગરદન વાદળી થઈ જાય. એટલે ભગવાનનું જે કંઠ છે એ કંઠ આપણે હંમેશા જોશું ત્યાં સર્પ હોય છે ને, નાગ હોય છે, નાગ દેવતા હોય છે. શું કામ હોય છે? ત્યાં ઓલરેડી ઝેર છે, ભગવાને જે ગ્રહણ કરેલું છે, એના લીધે એને નીલકંઠ પણ કહેવામાં આવે છે. શું કામ? તો એ બધું વાદળી થઈ ગયું છે. તેમના હાથમાંથી થોડી માત્રામાં ઝેર જમીન પર પડ્યો અને આ ઝેરના કારણે જ આ દુનિયામાં ઝેરી સાપ, વીંછી, ઝેરી છોડ અને અન્ય ઝેરી વસ્તુઓ છે. તો આ બધું કેવી રીતે નિર્માણ થયું છે? તો અહીંયા આપણને ક્લિયર થાય છે કે જે ભગવાન પી રહ્યા હતા એમાંથી જે પડી ગયું છે એના લીધે ઝેરી સાપ, વીંછીના અંદર જે ઝેર છે એ, જે છોડ, અમુક ઝેરી છોડ હોય છે, વનસ્પતિઓ હોય છે, એ બધું દેવતાઓ અને દાનવોએ હિંમત તેમની મંથનની પંક્તિઓ ફરીથી શરૂ કરી. હવે જ્યારે સમુદ્ર મંથન કર્યા હતા અને એમાંથી બધું ઝેર નીકળ્યું તો કોઈ પીવા તૈયાર નહોતું. છેવટે ભગવાન શિવે બધું પીધું. હવે પી લીધું છે તો દેવતા અને દાનવો પાછા હિંમતમાં આવી ગયા. હવે આપણે ચિંતા કરવાની જરૂરત નથી અને મંથનની પ્રક્રિયા ફરીથી શરૂઆત કરે છે. આ મંથનને કારણે સૌપ્રથમ સુરભી ગાયનું નિર્માણ થયું. જો કઈ ગાયનું નિર્માણ થયું? સુરભી ગાય. મહાન સંત વ્યક્તિઓએ આ ગાયને તેના દૂધમાંથી શુદ્ધ માખણ મેળવવા માટે સ્વીકારી હતી કે એકદમ એક્ઝેક્ટલી શુદ્ધ માખણ, શુદ્ધ દૂધ કોઈ આપતી હોય તો એ ગાય કઈ છે? સુરભી ગાય છે. અને મહાન બલિદાન માટે આ શુદ્ધ માખણ અર્પણ કર્યું હતું. ત્યારબાદ ઉચ્ચેશ્રવ નામનો ઘોડો ઉત્પન્ન થયો. જો એટલે સમુદ્ર મંથનમાંથી શું શું આવેલું છે એ અહીંયા આપણને ક્લિયર કરે છે. ઉચ્ચેશ્રવ નામનો ઘોડો ઉત્પન્ન થયો અને આ ઘોડો બલિ મહારાજે લીધો. કોણે લીધો? બલિ મહારાજે. પછી ત્યાં ઐરાવત અને અન્ય હાથીઓ દેખાયા, જે કોઈ પણ દિશામાં ગમે ત્યાં જઈ શકે. અને તે હાથીઓ પણ દેખાયા. કેવા દેખાયા? ઐરાવત અને બીજા અન્ય હાથીઓ, જે ક્યારે પણ કયા પણ દિશામાં ક્યાંય પણ કેવી પણ રીતે જઈ શકે છે. કૌસ્તુભ તરીકે ઓળખાતું રત્ન પણ ઉત્પન્ન થયું.
અને ભગવાન વિષ્ણુએ તે રત્ન લીધું અને તેને છાતી પર મૂક્યું. જો કયું રત્ન છે? કૌસ્તુભ. તે પછી એક પારિજાત ફૂલ અને અપ્સરાઓ, બ્રહ્માંડની સૌથી સુંદર સ્ત્રીઓ ઉત્પન્ન થઈ. પછી ભાગ્યની દેવી લક્ષ્મી પ્રગટ. ભગવાન લક્ષ્મીજી પણ ક્યાંથી આવ્યા છે? ત્યાંથી જ આવે છે ફરીથી. દેવતાઓ, મહાન ઋષિઓ, ગંધર્વો અને અન્યોએ તેમની આદરપૂર્વક પૂજા કરી. જો દેવતાઓ, બધા ઋષિઓ, ગંધર્વો બધાએ આદરપૂર્વક એમની પૂજા અર્ચના કરી. ભાગ્યની દેવીને તેના પતિ તરીકે સ્વીકારવા માટે કોઈ મળ્યું નહીં. અંતે તેણીએ ભગવાન વિષ્ણુને તેના ગુરુ તરીકે પસંદ કર્યા. ભગવાન વિષ્ણુએ તેણીને તેમની છાતી પર હંમેશા માટે રહેવાનું સ્થાન આપ્યું. આ સમજો હો બધું. લાસ્ટમાં સમજાશે કે શું બેનિફિટ છે ભગવાન વિષ્ણુને, ભગવાન કૃષ્ણને ભજવાનું. ભગવાન વિષ્ણુએ તેણીને તેમની છાતી પર હંમેશા માટે રહેવાનું સ્થાન આપ્યું. લક્ષ્મી અને નારાયણના આ સંયોજનને કારણે દેવતાઓ અને સામાન્ય રીતે લોકો સહિત હાજર રહેલા બધા જ ખૂબ પ્રસન્ન થયા. રાક્ષસો જો કે ભાગ્યની દેવી દ્વારા ઉપેક્ષિત હોવાથી ખૂબ જ હતાશ હતા. હવે ઓબ્વિયસલી હવે એ લોકોને ખબર છે કે હવે આવી ગયા છે તો આપણી જરૂરત નહીં આવેલી છે ને, આપણું પતન થઈ જશે, છે ને. એટલે બધા કેવા થઈ ગયા? હતાશ થઈ ગયા. પછી વારુણી, પીવાની દેવી ઉત્પન્ન થઈ અને ભગવાન વિષ્ણુના આદેશથી રાક્ષસોએ તેનો સ્વીકાર કર્યો. જો ભગવાન કેવા છે, ભગવાન એમને પણ નારાજ નથી કર્યા. એમને પણ શું કીધું? તો એમને વારુણી અને પીવાની દેવી બે ઉત્પન્ન કરી આપ્યા. તમારે નારાજ થવાની જરૂર નથી, તમારી પાસે પણ એવી શક્તિઓ હશે. ભગવાન બધું બેલેન્સ કરે છે. આવ્યા છે અહીંયા ધર્મનો ઉદ્ધાર કરવા માટે, છે ને, ધર્મની સ્થાપના કરવા માટે. તો પણ ભગવાન ચાન્સ આપી રહ્યા છે. આપણે આના પરથી સમજવું જોઈએ કે ભગવાન કેટલા દયાળુ છે. પછી રાક્ષસો અને દેવતાઓ નવી શક્તિ સાથે ફરીથી મંથન કરવા લાગ્યા. આ વખતે ભગવાન વિષ્ણુનો ધન્વંતરી નામનો આંશિક અવતાર દેખાયો. જો ભગવાનનો કયો અવતાર દેખાયો? હાથમાં ઘોડો છે, ધન્વંતરી. તે ખૂબ જ સુંદર હતો અને તેણે અમૃત ધરાવતો જગ લીધો હતો હાથમાં. રાક્ષસોએ તરત જ ધન્વંતરીના હાથમાંથી જગ છીનવી લીધો અને ભાગવા લાગ્યા. શું કર્યું? તરત જ જગ છીનવી લીધો અને ભાગવા લાગ્યા. અને દેવતાઓ ખૂબ જ ઉદાસ થઈને વિષ્ણુનો આશ્રય લીધો. હવે દેવતાઓ તો ગભરાઈ ગયા કે આ દાનવ આવીને બધું લઈ ગયા. આપણે જે મંથન કરી રહ્યા હતા એ બધું એ લઈ ગયા. આપણું તો નુકસાન થઈ ગયું. આમાં આપણને તો કઈ જ નહીં મળે, છે ને. એ લોકોને પણ ઈચ્છા હતી ને કે અમને આમાંથી બધું સારું સારું અમને મળવું જોઈએ. આ તો બધું એ જ લઈ ગયા. તો રાક્ષસોએ ધન્વંતરી પાસેથી જગ છીનવી લીધા. પછી તેઓ એકબીજામાં લડવા લાગ્યા. હવે થાય છે એવી સિચ્યુએશન કે જગ તો લઈ ગયા છે, પણ અંદર ને અંદર બધા બાજી રહ્યા છે. શું કરી રહ્યા છે? અંદર ને અંદર બધા અમૃત પીવા માટે બાકી રહ્યા છે. કારણ કે અમૃત પીવાથી લાભ થવાનો છે ને. ભગવાન વિષ્ણુએ દેવતાઓને સાંત્વના, એમને શાંત કર્યા. જેમણે યુદ્ધ કર્યું નહીં પરંતુ મૌન રહ્યા. શું કે છે? એમને શાંત કરી દીધા. યુદ્ધ કરવાની જરૂરત નથી. જ્યારે રાક્ષસો વચ્ચે લડાઈ ચાલી રહી હતી ત્યારે ભગવાન સ્વયં કયો અવતાર ધારણ કરે છે? તો મોહિની અવતાર તરીકે પ્રગટ થાય છે. અને જે બ્રહ્માંડની સૌથી સુંદર સ્ત્રી છે. તો ભગવાન કેવું મોહિત કરી નાખે. તમામ રાક્ષસો યુવતીની સુંદરતાથી મોહિત થઈ ગયા અને તેની સાથે આસક્ત થઈ ગયા. હવે કારણ કે રાક્ષસો અમૃત મેળવવા માટે એકબીજામાં લડતા હતા, તેઓએ આ સુંદર સ્ત્રીને તેમને ઝઘડાને ઉકેલવા માટે મધ્યસ્થી તરીકે પસંદ કરી. જો અહીંયાથી આપણે એક બાબત શીખવાની છે. જે ભગવાનના ભક્તો હોય ને એની પાસે તમે સોનું પણ મૂકી દેશો ને તો પણ એને હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ આવે છે મારો ક્લિયર? આવે છે. હા, આવે છે. તો જો જે ભગવાનના ભક્તો હોય ને એની સામે તમે સોનું પણ મૂકી દો તો એને એની વેલ્યુ ન હોય. એ બાબત અહીંયાથી આપણે શીખવા જેવી છે. પેલા રાક્ષસો બધા બાજી રહ્યા છે અંદર અંદર, અને જયારે મોહિને ભગવાન જયારે એની સામે ઉભા છે તો એમાં પણ એ કેવા થઈ ગયા છે? મોહિત થઈ ગયા છે. તો અહીંયાથી આપણે શીખવા જેવું છે. આપણે પણ જીવનમાં ઘણી વાર આવી રીતે કોઈક ને કોઈક બાબત જોઈને આપણે મોહિત થઈ જતા હોઈએ છીએ, જે આપણે થવું ન જોઈએ. પોતાનું પતન જો કરતા બચાવવું હોય તો. હવે કારણ કે રાક્ષસો અમૃત મેળવવા માટે એકબીજામાં લડતા હતા અને સ્ત્રીને જોઈને
મોહિત થઈ ગયા અને પછી મધ્યસ્થી માટે એમની પસંદગી કરી એ મોહિની રૂપની. આ સંબંધમાં તેમની નબળાઈનો લાભ લઈને ભગવાનના અવતાર મોહિનીએ રાક્ષસને વચન આપ્યું કે ગમે તે નિર્ણય આપે તેઓ તેનો સ્વીકાર કરવાનો ઇનકાર કરશે નહીં. તેઓ શું કહે છે કે જે કાંઈ પણ તમારા પદરમાં આવે, જે કાંઈ પણ તમને મળે એનો તમારે સ્વીકાર કરવાનો છે અને એનો ઇનકાર કરવાનો નથી. જે પણ નિર્ણય આવે એની વાત, એનું વચન લઈ લીધું. જ્યારે રાક્ષસોએ આ વચન આપ્યું ત્યારે સુંદર સ્ત્રી મોહિની મૂર્તિ દેવતાઓ અને રાક્ષસોને અલગ અલગ લાઈનમાં બેસાડ્યા જેથી તે અમૃતનું વિતરણ કરી શકે. હવે ભગવાન એની પાસેથી કમિટમેન્ટ કરી લીધું, પછી લોકોને બધાને બેસાડી દીધા. જે તે જાણતી હતી કે રાક્ષસો અમૃત પીવા માટે તદ્દન અયોગ્ય છે, તેથી તેમની સાથે છેતરપિંડી કરીને તેમના તમામ અમૃત દેવતાઓને વહેંચી દીધા. ભગવાને શું કર્યું, આ જે કાંઈ પણ અમૃત છે કેવી રીતે વેચ્યું છે, બધા દેવતાઓને મળે, ના કે કોઈ રાક્ષસોના હાથમાં જાય. જો રાક્ષસોના હાથમાં જશે તો એનાથી અનર્થ થઈ જશે, અયોગ્ય છે, ખોટું ઓલું થઈ જશે. તો ભગવાન શું કરે છે, એટલે ભગવાને બેસાડ્યા પણ એવી રીતે છે. જ્યારે રાક્ષસોએ આ મોહિની મૂર્તિના છેતરપિંડી જોઈ તેઓ ચૂપ રહ્યા. હવે જોજો અહીંયાથી આગળ સમજવા જેવું છે. પરંતુ રાહુ નામના એક રાક્ષસે પોતાની જાતને દેવતા જેવો પોશાક પહેર્યો અને દેવતાઓની હરોળમાં બેસી ગયો. એને શું યુક્તિ કરી, એને પોતાનું પહેરવેશ એવો કરી નાખ્યો કે જાણે એ દેવતા જ છે, અને જઈને ક્યાં બેસી ગયો, દેવતાઓની લાઈનમાં જઈને બેસી ગયો. તે સૂર્ય અને ચંદ્રની બાજુમાં બેઠો હતો. એક સાઈડ સૂર્ય છે, એક સાઈડ ચંદ્ર છે, અને ત્યાં જઈને એ વચ્ચે બેસી જાય છે. અહીં કોઈ પૂછી શકે છે કે પરમ પુરુષ ભગવાન રાહુને કેમ શોધી શક્યા નહીં? કારણ એ છે કે ભગવાન અમૃત પીવાની અસર બતાવવા માંગતા હતા. જો ભગવાને શું કરેલું છે, આ પણ ભગવાનની યોજના જ છે કે ભગવાન એ બતાડવા માંગતા હતા કે શું કરવાથી શું થઈ રહ્યું છે ને, એક પાઠ આપવા માંગતા હતા, એક કંઈક શીખ આપવા માંગતા હતા. કારણ જ્યારે જ્યારે ભગવાને અવતાર લીધું છે ત્યારે ત્યારે ભગવાને આપણને કાંઈક ને કાંઈક એવી બાબતો શીખવાડી છે. તો આ જે રાહુનું જે પ્રકરણ છે એ પણ એ શીખવા માટે જ ભગવાને યુક્તિ કરેલી હતી કે આવશે ને ત્યાં બેસશે. જ્યારે ભગવાનને સમજાયું કે રાહુ કેવી રીતે છેતરપિંડી કરી રહ્યો છે ત્યારે તેને તરત જ રાક્ષસનું માથું કાપી નાખ્યું. હવે આમાં થાય છે એવું કે જ્યારે મંથનમાંથી જે અમૃત નીકળ્યું છે જ્યારે દેવતાગણોને આપે છે તો રાહુ એ પી લે છે, તરત એનું માથું કટ કરી દે છે. શું કરે છે, એનું અહીંયાથી કટ કરી દે છે કે એ અમૃત નીચે સુધી ન જાય શરીરમાં. જોકે રાહુનું મસ્તક અમૃતનો સ્પર્શ પામી જાય છે. શું થાય છે, અમૃતનો જે સ્પર્શ છે એ પામી જાય છે. એના લીધે શું થાય છે, એ અમર બની જાય છે. રાહુ શું થઈ જાય છે, અમર બની જાય છે, કારણ કે એને અમૃત પી લીધું છે. આ રીતે ભગવાન બ્રહ્માએ રાહુનું મસ્તક એક ગ્રહ તરીકે સ્વીકાર્યું. હવે જ્યારે અમર છે, મરવાનું નથી, તો પછી એને શું સ્થાન આપ્યું છે, તો એક ગ્રહની ઉપમા આપી છે રાહુને. શું આપ્યું છે, એક ગ્રહની ઉપમા આપી છે. જે નવગ્રહ છે એ નવગ્રહમાં રાહુને કાઉન્ટ કરવામાં આવે છે. રાહુનું મસ્તક એક ગ્રહ તરીકે સ્વીકાર્યું. રાહુ ચંદ્ર અને સૂર્યનો શાશ્વત શત્રુ હોવાથી શું છે, સૂર્ય અને ચંદ્રનો દુશ્મન. શા માટે, તો એ બંનેની વચ્ચે જ બેઠેલા થાય રાહુ. રાત્રે તેમના પર હુમલાનો પ્રયાસ કરે છે. શું કરે છે, પૂર્ણચંદ્ર એટલે પૂનમના દિવસે અને શ્યામચંદ્ર એટલે અમાસની આસપાસ, બરોબર, તેના પર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. દેવતાઓએ અમૃત પીવાનું સમાપ્ત કર્યા પછી પરમ પુરુષ ભગવાને પોતાનું સ્વરૂપ ધારણ કર્યું. સ્થળ, સમય, કારણ, હેતુ, પ્રવૃત્તિ અને મહત્વકાંક્ષા દેવો અને રાક્ષસો બંને માટે સમાન હતા. પરંતુ દેવતાઓએ એક પરિણામ પ્રાપ્ત કર્યું અને રાક્ષસોએ બીજું. કારણ કે દેવતાઓ હંમેશા ભગવાનના ચરણ કમળની ધૂળના આશ્રય હેઠળ છે. શું કે છે, દેવતાઓ હંમેશા ક્યાં હોય છે, ભગવાનના ચરણ કમળની ધૂળના આશ્રયમાં. તેઓ ખૂબ જ સરળતાથી અમૃત પી શકે છે અને તેનું પરિણામ મેળવી શકે છે. રાક્ષસો જો કે ભગવાનના ચરણ કમળમાં આશ્રય ન લેતા તેઓ ઈચ્છિત પરિણામ પ્રાપ્ત કરવામાં અસમર્થ રહ્યા. એ હંમેશા શું કરે છે, પોતાના મન જેવું કરવા માંગે છે, અને એ કોઈ દિવસે પોસિબલ થતું નથી. આપણે પણ એ સમજવું જોઈએ. હે રાજા, પરમ પુરુષ પરમાત્માએ સમુદ્ર મંથન અને દેવતાઓને અમૃત પીવડાવવાનું કાર્ય પૂર્ણ
પૂર્ણ કર્યા પછી જો તેમના પ્રિય ભક્તો છે તેમને તે બધાની હાજરી છોડી દીધી અને ગરુડ દ્વારા તેમના પોતાના ધામમાં લઈ ગયા. તો ભગવાને શું કર્યું છે? જે પોતાના ભક્તો છે એ બધાને શું કર્યું છે? પોતાના ધામમાં લઈ ગયા છે. એવું નથી કે ત્યાં રહેવા દીધા. ભક્ત છે ને, ચલો મારી સાથે મારા ધામમાં. અને આ સાથે આજનો જે અધ્યાય છે કુર્મ અવતારનો એ પૂર્ણ થાય છે. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો. પતિતાનાં નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय. कूर्म अवतार की जय. भागवतम की जय. सद्गुरुदेव की जय. हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे